हेलो नमस्कार विद्यार्थी मित्रों, केम छो मजामां? ધ સ્કૂલ ઓફ સાયન્સના વિડિયો લેક્ચરમાં હું વિપુલ રાઠોડ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણા લાસ્ટ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 7ના એટલે કે નિયત સંકલન અને અનિયત સંકલનનું કોમનવય એટલે કે સમન્વય એટલે કે સંકલન ચેપ્ટર નંબર 7, જેની અંદર સ્વાધ્યાયની 7ની અંદર આપણે 15 દાખલા સુધી જોયેલું, જેની અંદર હોમવર્કમાં પણ દાખલા આપેલા હતા અને તમે બધા વિદ્યાર્થી મિત્રોએ કરી નાખ્યા છે એવી હું આશા રાખું છું. બરાબર. અને એ આશાની સાથે આપણે કિરણ દેખાય છે, કિરણની સાથે આપણે 16મા દાખલા તરફ આગળ વધીએ છીએ. તો 16મા દાખલામાં શું કીધું છે બેટા? e3 log x કૌંસમાં x ની 4 ઘાત પ્લસ 1 1 dx. આ 17મો દાખલો લખ્યો, પહેલા 16મો દાખલો જોઈએ છીએ. તો આની અંદર બેટા લોગના નિયમ મુજબ 3 અહીંયા છે, તો અહીંયા I બરાબર 3 અહીંયા છે તો ક્યાં આવી જાય? ઉપર આવી જાય ઘાત મુજબ. બરાબર. તો અહીંયા બે શું આવે? e આવે. આના બરાબર શું થાય? e log e base to એટલે શું થઈ જાય? 1 થઈ જાય. બરાબર. તો x ક્યુબ x ની 4 ઘાત પ્લસ 1 માઈનસ 1 આ dx. હવે x ની 4 ઘાત પ્લસ 1 માઈનસ 1 છે એને તમે શું લખી શકો? તો 1 ના છેદમાં કરીને લખી શકો. તો આવું થાય I બરાબર x ક્યુબ ના છેદમાં x ની 4 ઘાત પ્લસ 1 આ dx. આવું થાય. બરાબર. x ક્યુબ ના છેદમાં -1 હોય તો 1 ના છેદમાં તમે લખી શકો. તો આ રીતે લખી શકો. હવે હું આદેશની રીતે ધારી લઉં તો ધારો કે x ની 4 ઘાત પ્લસ 1 બરાબર t. વિકલન કરો તો 4x ક્યુબ dx બરાબર dt. હવે જો 4x ક્યુબ dx એટલે x ક્યુબ dx એટલે 4 ઘટે તો 4 વડે ગુણી નાખો, 4 વડે ભાગી નાખો. એટલે જો 4x ક્યુબ dx ત્યાં શું થઈ જાય? dt. આની જગ્યાએ શું થઈ જાય? t. તો તમે આવું કહી શકો I બરાબર 1/4 આખા બરાબર શું થઈ ગયું? dt છેદમાં આના બરાબર શું થઈ ગયું? t. 1/t તો એનું શું થાય? 1/4 તો છે 1/t એનું શું થાય? log mod t plus c. t ની કિંમતમાં શું મૂકવાનું? તો t ની કિંમતની જગ્યાએ x ની 4 ઘાત પ્લસ 1 મૂકી દેવાનું. બરાબર. આ વસ્તુ આપણે ભણી જ ગયા છીએ, એનું જસ્ટ રિવિઝન કરીએ છીએ. બરાબર. બાકી આ બધી વસ્તુ તમે એક સાથે ભણી જ ગયા છો. ઓકે. તો એવી જ રીતે બધા વિદ્યાર્થી મિત્રો વિડીયોને પોઝ ડાઉન કરી અને આપણે જે રીતે બુક બનાવીએ છીએ બુકની અંદર નોટ ડાઉન કરતા રહેજો. બરાબર. એવી જ રીતે 17મો દાખલો સેમ ટુ સેમ છે, એકદમ સેમ ટુ સેમ. જો કઈ રીતે? તો જો ધારો કે f of ax plus b બરાબર t ધાર્યું. ઓકે. એનું વિકલન કરો. શું થાય? f dash ax plus b. ax plus b નું શું થાય? a. આનું b નું 0 થઈ જાય. આ dx બરાબર dt. તો f dash ax plus b dx બરાબર dt by a. આવું લખી શકું. બરાબર. તો હવે કિંમત મૂકી દો તો I બરાબર, તો જો f dash ax dx, આ dx બરાબર તમે શું લખી શકો? dt by a. અને આના બરાબર શું લખી શકો? તો એના બરાબર તમે t ધારો t raised to n. આવું લખી શકો. તો એમાંથી જે I બરાબર 1/a છે કોમન આવી જાય, t raised to n dt. હવે આનું સંકલન કરો તો શું થાય? એક ઘાત વધી જાય, વધેલી ઘાત છેદમાં આવે. તો I બરાબર 1/a t n raised to +1 છેદમાં n + 1 + c. એ t ની જગ્યાએ તમારે શું મૂકવાનું? f of ax plus b. t ની જગ્યાએ. બરાબર. તો બે એક જેવા જ અને એક સમાન જ દાખલાઓ હતા, જસ્ટ ખાલી એની રકમ ફેર છે, બાકી રીત તો એકની એક જ છે. બરાબર. તો આપણે જસ્ટ રિવિઝન થાય એટલા માટે થઈ અને આવા દાખલાઓ જે મને લાગે એવા લેતા જઈએ છીએ અને બીજા હોમવર્કમાં આપતા જઈએ છીએ. બરાબર બેટા. તો બધા વિદ્યાર્થી મિત્રો વ્યવસ્થિત વિડીયોને પોઝ ડાઉન કરી અને આપણે જે બુક બનાવીએ છીએ એની અંદર નોટ ડાઉન કરી લ્યો કે જેથી કરીને કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે એનું સોલ્યુશન પાછળ બુકની અંદર જોઈ શકો. ઓકે બેટા. પછી આપણે આગળ બીજા દાખલાઓ તરફ વધીએ તે પહેલાં તમે વિડીયોને પોઝ ડાઉન કરીને બુકમાં નોટ ડાઉન કરી લેજો. બેટા આપણે સ્વાધ્યાય 7નો 19મો દાખલો જોઈએ. 18મો દાખલો આપણે હોમવર્કમાં તમને આપેલો છે. બધા વિદ્યાર્થી મિત્રોએ 18મો દાખલો હોમવર્કની અંદર
કરવાનો છે, બરાબર. 18મો હોમવર્કમાં થઈ ગયા પછી આપણે 19મો દાખલો જોઈએ છે. તો 19ના દાખલાની અંદર આપણે ત્રિકોણમિતિય પ્રતિવિધેય ચેપ્ટર નંબર 2 આપણે ભણી ગયા છીએ, જેની અંદર sin ઇન્વર્સ અંડર રૂટ x વત્તા cos ઇન્વર્સ અંડર રૂટ x, એટલે કે sin ઇન્વર્સ થીટા વત્તા cos ઇન્વર્સ થીટા હોય તો પાઈ બાય 2 થઈ જાય. આ નિયમ આપણે ભણી ગયા છીએ, બરાબર. તો જો I બરાબર sin ઇન્વર્સ અંડર રૂટ x માઇનસ cos ઇન્વર્સ અંડર રૂટ x છેદમાં sin ઇન્વર્સ, આ જો હું લખું છું sin ઇન્વર્સ અંડર રૂટ x વત્તા cos ઇન્વર્સ અંડર રૂટ x બરાબર આપણે પાઈ બાય 2 લખીએ. શું કહીએ છીએ એને? પાઈ બાય 2. આ સૂત્ર આપણે ભણી ગયા છે. છેદમાં શું આવી જશે? પાઈ બાય 2. હવે હું cos ઇન્વર્સ x અંડર રૂટ x ને કરતા બનાવું તો જો cos ઇન્વર્સ અંડર રૂટ x ને કરતા બનાવું એટલે શું થાય બેટા? પાઈ બાય 2 માઇનસ sin ઇન્વર્સ અંડર રૂટ x આવું થાય. તો જો cos ઇન્વર્સ x અંડર રૂટ x ને કરતા બનાવ્યા તો હું આગળ એક સ્ટેપ લખું તો I બરાબર sin ઇન્વર્સ અંડર રૂટ x માઇનસ અહીંયા તમે જો તો પાઈ બાય 2 માઇનસ sin ઇન્વર્સ અંડર રૂટ x બાય પાઈ બાય 2. ઓકે, અને dx તો હશે. હવે આગળ સાદુરૂપ આપું તો I બરાબર sin ઇન્વર્સ અંડર રૂટ x માઇનસ માઇનસ પ્લસ sin ઇન્વર્સ અંડર રૂટ x 2 sin ઇન્વર્સ અંડર રૂટ x માઇનસ પાઈ બાય 2 છેદમાં શું છે? પાઈ બાય 2. છેદનો છેદ અંશમાં વયો જાય, તમે આમ લખી શકો 2 છેદમાં પાઈ, આવું તમે લખી શકો. આખા સાથે મલ્ટીપ્લાય કરેલ છે, બરાબર. આ રીતે અહીંયા dx ના આખા સાથે મલ્ટીપ્લાય કરેલ છે. ઓકે, હવે તમે આગળ લઈ જાઓ અને સાદુરૂપ આપો તો આવું થાય. બંનેને સેપરેટ સંકલન આપશો તો આવું થશે કે ભાઈ I બરાબર 2 દુને 4 ના છેદમાં પાઈ sin ઇન્વર્સ અંડર રૂટ x dx. ઓકે, હવે અહીંયા જાઓ તો પાઈ પાઈ ઉડી જાય, 2 2 ઉડી જાય, આ માઇનસ 1 dx. આનું સંકલન તો તમને ખબર જ છે, બરાબર. હવે સંકલન કોનું ઘટે? તો sin ઇન્વર્સ અંડર રૂટ x નું સંકલન કરવાનું રહે. તો આપણે થોડી વાર એને I1 કહી દઈએ, કારણ કે I બરાબર આ વસ્તુ છે, આ વસ્તુ આપણે મેળવવાની છે, પણ આનું સંકલન તમને x ખબર છે, આની ખબર નથી. તો થોડી વાર પૂરતું આપણે I1 બરાબર આ લઈ લઈએ sin ઇન્વર્સ અંડર રૂટ x dx. થોડી વાર પૂરતું લઈ લઈએ છીએ, બરાબર. હવે આગળ દાખલાને લઈ જઈએ તો જો આગળ દાખલાને લઈ જાઓ તો ધારો કે અંડર રૂટ x બરાબર t, ધારો x બરાબર શું થયું? t સ્ક્વેર. વિકલન કરો તો dx બરાબર 2t dt આવું થાય. હવે એની કિંમત અહીંયા મૂકી દો તો I1 બરાબર sin ઇન્વર્સ અંડર રૂટ x એટલે શું થાય? sin ઇન્વર્સ t આવું થયું. અંડર રૂટ x ની જગ્યાએ dx એટલે શું થયું? 2t dt. ઓકે, હવે આની અંદર અચળાંક છે થોડી વાર બહાર લઈ લો, અચળાંક બહાર. તો અહીંયા તમે જો તો કઈ રીત લાગે? તો બે તમારી પાસે વિધેય છે અને ગુણાકારમાં છે, એનું પાછું સંકલન છે. એટલે આપણને ખબર જ છે કે ભાઈ બે વિધેય ગુણાકારમાં હોય એનું સંકલન હોય તો બીજી આપણી પાસે કઈ રીત નથી, આપણી પાસે ખંડશઃ સંકલનની રીત છે. ખંડશઃ સંકલનની અંદર આપણે જ્યારે બે વિધેય હોય ત્યારે લ્યાટ મુજબ ધારવા પડે કે ભાઈ આમાં L I T માં કોણ u આવે ને કોણ v આવે, આ ધારવા પડે. લ્યાટ મુજબ ધારો તો જો લ્યાટ મુજબ ધારશો તો log છે નથી, ઇન્વર્સ વાળું છે આ છે, તો આ u થઈ જશે ને આ તમારો v થઈ જશે, બરાબર. તો હું લ્યાટ મુજબ ધારું છું એટલે u બરાબર sin ઇન્વર્સ t અને v બરાબર શું આવ્યું? t. ઓકે, હજી એકવાર જોઈ લઈએ મેં શું કર્યું. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલો છે બેટા, પૂછાઈ ગયેલો દાખલો છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલો છે, એટલે જોજો. હજી એકવાર જોઈ લઈએ. sin ઇન્વર્સ અંડર રૂટ x વત્તા cos ઇન્વર્સ અંડર રૂટ x બરાબર કેટલા છે? પાઈ બાય 2. ઓકે, તો cos ઇન્વર્સ અંડર રૂટ x ને કરતા બનો પાઈ બાય 2 માઇનસ sin ઇન્વર્સ અંડર રૂટ x લખી શકું. માઇનસ અંદર મલ્ટીપ્લાય કરો sin ઇન્વર્સ અંડર રૂટ x પ્લસ sin ઇન્વર્સ અંડર રૂટ x 2 sin ઇન્વર્સ અંડર રૂટ x માઇનસ પાઈ બાય 2. બેયને સેપરેટ સંકલન આપી દે, બેયને આપી દે. આ વસ્તુ આપણે મેળવવાની છે. આનું સંકલન ખબર છે, આની મને ખબર નથી. તો એના માટે મેં શું કર્યું? એને I1 ધાર લીધું, એટલે કે sin ઇન્વર્સ અંડર રૂટ x. અંડર રૂટ x બરાબર શું કર્યું? t થયું, એટલે x બરાબર t સ્ક્વેર dx બરાબર 2t dt. જ્યાં જે કિંમત હતી ત્યાં અહીંયા અને અહીંયા બે વસ્તુની કિંમત મૂકી દીધી. તો અહીંયા બે વિધેયો આવી ગયા, બે વિધેયો ગુણાકારમાં ઉપરથી પાછું સંકલન. તો જો બે વિધેયો ની ગુણાકારમાં ઉપરથી પાછું સંકલન હોય તો આપણી પાસે એક જ રીત છે. કઈ છે રીત? ખંડશઃ સંકલન. ખંડશઃ સંકલનની અંદર આપણે uv ધારવા પડે. uv કઈ રીતે ધારવા પડે? તો uv આપણે લ્યાટ મુજબ ધારવા પડે. લ્યાટ મુજબ ધાર્યા એટલે u કોણ આવ્યું? sin ઇન્વર્સ t ને v કોણ આવ્યું? t. ઓકે,
તો આવી જ રીતે દાખલાને આગળ લઈ જવું પડશે, પણ બધા વિદ્યાર્થી મિત્રો વ્યવસ્થિત વિડીયોને પોઝ ડાઉન કરી અને સાથોસાથ બુકની અંદર નોટ ડાઉન કરતા રહેજો, કારણ કે આપણી પાસે બોર્ડ છે મોટું, એટલે વારંવાર સાફ કરવું પડે છે, બરાબર. અને એવું લાગે તો વિડીયોને રિવાઇન્ડ કરી ને ફરીવાર જરાક જોઈ લેજો, બરાબર. હવે આપણે જોઈએ છીએ યુવી વાળી રીતમાં. I1 બરાબર 2 તો છે જ, 2 ને હું સોરી I બહાર રાખ્યું. UM ના યુવી વાળી રીત તમને ખબર, UM નામ વિનું સંકલન માઇનસ સંકલન દે વિનું યુનું વિકલન વિનું સંકલન આખાનું સંકલન, આવું હતું યુવી વાળી રીત, બરાબર. તો UM નામ એટલે sin ઇન્વર્સ TM નામ વિનું સંકલન એટલે વિનું સંકલન માઇનસ આખું સંકલનમાં યુનું વિકલન 1/√1 માઇનસ અહીંયા જો શું છે તો સોરી આપણે પહેલા વિકલન લખીએ, એરર મૂકવું નથી. તો જો dx બરાબર સોરી sin ઇન્વર્સ t ની સાપેક્ષે છે t. હવે v નું સંકલન એટલે t dt આખાનું સંકલન dt. ઓકે, તો જો I1 બરાબર આપણે આ વસ્તુ નથી ઈ મેળવીએ છીએ, તો જો 2 બરાબર sin ઇન્વર્સ t, અહીંયા જો શું થાય તો અહીંયા t² એક ઘાત વધેલી ઘાત છેદમાં માઇનસ સંકલનની અંદર 1/√1 માઇનસ t², અહીંયા શું થાય t²/2 બરાબર dt, આવું થશે. ઓકે, એકવાર હજી ચેક કરી લેવું લાગે તો. હવે આ 2 ને હું અંદર મલ્ટીપ્લાય કરી દઉં, હવે 2 ને અંદર મલ્ટીપ્લાય કરી દઉં, I1 બરાબર શું થઈ જાય sin ઇન્વર્સ t² આ ગુણાકાર 2 ઉડી ગયા, માઇનસ અહીંયા અંદર મલ્ટીપ્લાય કરો 2 ઉડી જાય તો શું વધે t²/1 માઇનસ t² dt. આટલી વસ્તુ વધે, બરાબર. બધા વિદ્યાર્થી મિત્રો વ્યવસ્થિત વિડીયોને પોઝ ડાઉન કરી અને બુકમાં નોટ ડાઉન આ બધું કરી લેજો. ઓકે, તો હવે આગળ લઈ જઈએ. તો જો આગળ આપણે દાખલાને લઈ જઈએ છીએ. હવે અહીંયા તમે જોવો તો કાંઈ નથી, સંકલન આનું કરવાનું બાકી છે, આનું સંકલન કરવાનું બાકી છે, એટલે આપણે આના જેવું જ પદ બનાવવું પડશે. તો હું શું કરું છું, આમાંથી માઇનસ ઉપરથી કોમન લઉં છું, ઉપરથી માઇનસ કોમન લઉં તો આ પ્લસ છે તો માઇનસ થઈ જાય, માઇનસ કોમન લઈ જાય માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા. હવે એક મેં ઉમેરા અને એકને હું બાદ કરું છું, આમ કહી શકું છું એક ઉમેરા અને એક બાદ કર્યા, આ જોઈ લો એક ઉમેરા એક બાદ કર્યા એટલે પદ એમ નામ રહ્યું t² હતા, t² જે માઇનસ મેં કોમન લીધા હતા એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા અને માઇનસ t² થઈ ગયા. હવે હું બેયમાં સેપરેટ આપી શકું, જોઉં તો હું બેયમાં સેપરેટ આપું એટલે આવું થાય. આ એકવાર સેપરેટ આપી દઉં છું. I1 બરાબર sin ઇન્વર્સ t ઇન્ટુ t² પ્લસ આ સંકલન છે, બરાબર. હજી તો આ સંકલન છે સેપરેટ આપો શું થાય 1 માઇનસ t² અપોન √1 માઇનસ t² માઇનસ 1/√1 માઇનસ t² dt. ઓકે, હવે તમે જો તો આનું કાંઈ કરવું હોય ને સંકલન આનું કરવાનું છે. હજી એક સ્ટેપ આપણે આગળ વધ્યા. I1 બરાબર આમ લખીએ હું sin ઇન્વર્સ t ઇન્ટુ t². હવે જો પ્લસ, હવે અહીંયા તમે જો તો આ બે વાર છે 1 માઇનસ √t², 1 માઇનસ t² એટલે √ બે વાર છે, એક વાર ઉડી જાય તો એક વાર હજી વધે સંકલનની અંદર 1 માઇનસ t², આવું વધે માઇનસ 1/√1 માઇનસ t² dt. હવે તમને આનું s² માઇનસ x² વાળું પણ સૂત્ર આવડે છે અને 1/s² માઇનસ x² વાળું પણ સૂત્ર આવડે છે. એ બેયની અંદર તમે એનું સંકલન કરી અને છેલ્લે t ની કિંમત મૂકવાની. શું મૂકવાની? t ની કિંમત. t ની કિંમત તમે શું મૂકશો તો તમે જે ધારી છે તે શું ધારી હતી તો t ની કિંમત તમે √x બરાબર t ધારી તો t ની જગ્યાએ √x મૂકવાના. એ મૂકો એટલે તમને આખી વસ્તુ I1 બનશે. I1 અહીંયા મૂકીને પાછું એનું સંકલન કરવાનું. આવડો મોટો દાખલો છે, બરાબર. એવું લાગે તો જરાક તમે અહીંથી હોમવર્કમાં કરી નાખજો બેટા, અને ન આવડે તો પાછી તમે જાણ પણ કરજો. હજી એકવાર સમજાવી દઉં છું મેં શું કર્યું છે. તો મેં અહીંયા જો I મળી ગયો છે એમાં આ વસ્તુ જે sin √x એ ઘટે છે તો એની અંદર √x બરાબર મેં t ધાર્યા હતા. √x બરાબર t ધારીને સાદુરૂપ આપ્યું, યુવી વાળી રીત આવી, યુવી વાળી રીતનું સાદુરૂપ આપ્યું છે. સાદુરૂપ આપતા અહીંયા જો √1 માઇનસ t² વિધાન 1/√1 માઇનસ t² વિધાન અહીંયા s² માઇનસ x² વાળું અને 1/s² માઇનસ x વાળું બેનું સંકલન તમને આવડે જ છે. એ સંકલન કરી અને t ની કિંમત મૂકી દો. t ની કિંમત મૂકીને જે બને એને મૂકી સાદુરૂપ આપી દો. એ તમારો આવી ગયો જવાબ, બરાબર બેટા. તો બધા વિદ્યાર્થી મિત્રો વ્યવસ્થિત વિડીયોને પોઝ ડાઉન કરી અને આપણે જે બુક બનાવીએ છીએ એની અંદર નોટ ડાઉન કરી લો. પછી આપણે આગળ
બીજા દાખલાઓ તરફ વધીએ. બરાબર બેટા, હોમવર્કની અંદર અહીંથી જે દાખલો બાકી છે એ હોમવર્કમાં કરી નાખજો. બેટા આપણે સ્વાધ્યાય 7નો 21મો દાખલો જોઈએ છીએ. 20મો દાખલો આપણે બાકી રાખ્યું છે. બરાબર, 21મો દાખલો જોઈએ છે. તો 21મા દાખલાની અંદર આપણે જ્યારે ભણતા હતા અનિયત સંકલન ત્યારે એક આવી વાત કરી હતી, e⁻x વાળો આવે ત્યારે આ એક વસ્તુ હતી e⁻x કૌંસમાં f(x) પ્લસ f' dx. તો આનું સંકલન થાય e⁻x f(x) પ્લસ c. આ વસ્તુ, આ સૂત્ર, આ ફોર્મ્યુલા આપણે યાદ રાખ્યા હતા તમને. બરાબર, અને આ એક પેલા ચેક કરી લેવું એવું પણ કીધું હતું, પછી દાખલાને આગળ લઈ જવું. બરાબર, આવી આપણે વાત કરી હતી. તો હવે દાખલાને જોઈએ તો આવું છે 2 પ્લસ sin 2x sin 2 થીટા વાળો 2 sin થીટા cos થીટા, બરાબર, છેદમાં 1 પ્લસ cos 2x. તો આવું સૂત્ર હતું બેટા, cos square x બરાબર 1 પ્લસ cos 2x બાય 2. આવું સૂત્ર છે. તો જો 1 પ્લસ cos 2x હોય, 2 ભાગાકારમાં બાજુ ગુણાકારમાં 1 પ્લસ cos 2x ની જગ્યાએ શું લખી શકો? 2 cos square x આવું લખી શકો. અને e⁻x dx બે એમ નામ જ છે. ઓકે, બેયને આપો સેપરેટ. બેયને સેપરેટ આપો, 2 2 કેન્સલ, 1 upon cos square x એટલે શું થઈ ગયું? sec square x પ્લસ 2 2 કેન્સલ, એક એક વાર cos કેન્સલ, sin upon cos એટલે શું થઈ ગયું? tan x. આ e⁻x dx. હવે તમે જોજો, e⁻x હોવું જોઈએ, આ તમારો f(x) છે, એની બાજુમાં તમારો વિકલન હોવું જોઈએ આ સૂત્ર મુજબ. બરાબર, e⁻x f(x) પ્લસ f'(x). તો જો આ i બરાબર તમે ગોઠવો તો e⁻x બરાબર tan x, એ તમારો f(x) છે, વત્તા sec square x એટલે એનું વિકલન છે. જો તો થાય છે, આ તમારો f(x) થઈ ગયો, આ તમારો f' થઈ ગયો, કારણ કે આ f(x) નું વિકલન કરો tan x sec square x થાય. તો આનું તમે સંકલન કરો તો શું આવે? e⁻x f(x) એટલે કોણ આવે? tan x પ્લસ c. આ થઈ ગયો તમારો 21મા દાખલાનો જવાબ. બરાબર બેટા, આ આપણે આવા દાખલાઓ ભણી જ ગયા છીએ, પણ થોડું આવા દાખલાઓ એટલા માટે થોડા ગણીએ છીએ કે તમારે રિવિઝન થઈ જાય અને તમને એ જે ફોર્મ્યુલા બધી વસ્તુ હતી યાદ આવી જાય. એટલે આપણે જરાક હિન્ટ આપતા જઈએ છીએ અને અમુક દાખલા કરાવતા જઈએ છીએ અને બીજા તમને હોમવર્કમાં આપતા જઈએ છીએ. બરાબર બેટા, તો બધા વિદ્યાર્થી મિત્રોને વ્યવસ્થિત રીતે સમજાઈ ગયું હશે એવી હું આશા રાખું છું, અને બધા વિદ્યાર્થી મિત્રો વ્યવસ્થિત રીતે ક્લાસને એટેન્ડ કર્યો હશે એવી પણ હું આશા રાખું છું. બરાબર બેટા, આજના લેક્ચરમાં આપણે અહીં સુધી રાખીએ છીએ, અને તમે મને જે શાંતિપૂર્વક સાંભળો એ માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને ફરીવાર આપણે આવી અવનવી મુલાકાતો થતી રહેશે. બરાબર, હવે લઈએ તમારાથી વિદાય. જય હિન્દ, જય ભારત.